હરે કૃષ્ણ. દેખાય છે ને સ્ક્રીન અને અવાજ બરાબર છે? આપણે ચાલુ કરીએ. ઓકે. હા પ્રભુ. તો સ્વાગત છે તમારું. આજે ચેપ્ટર 17 શ્રદ્ધાના 3 વિભાગો સેકન્ડ પાર્ટ આપણે લઈશું. તો ચાલુ કરતા પહેલા આપણે શ્રી શ્રી રાધા ગોવિંદ ઈસ્કોન મેંગલુરુ ખુલાઈ બ્લેસિંગ્સ લઈશું અને મંગલાચરણ થી આપણે શરૂઆત કરીશું. મંગલાચરણ આપણે એટલા માટે લેવાનું હોય કે આપણી ગુરુ પરંપરા અને ભગવાનના બ્લેસિંગ્સ આપણને મળે એટલા માટે. તો ઓમ અજ્ઞાનતિમિરાંધસ્ય જ્ઞાનાંજન શલાકયા ચક્ષુરુન્મિલિतं येन तस्मै श्री गुरुवे नमः. श्री चैतन्य मनोभीष्टं स्थापितं येन भूतले स्वयं रूप कदा मह्यं ददाति स्वपदान्तिकं वन्देऽहं श्रीगुरुं श्रीयुतपदकमलं श्रीगुरून् वैष्णवांश्च श्रीरूपं सागरजातं सगणा रघुनाथान्वितं तं सजीवं साद्वैतं सावधूतं परिजनसहितं कृष्णचैतन्यदेवं श्रीराधा कृष्णपादान् सगण ललिता श्री विशाखांश्च हे कृष्ण करुणा सिंधु दीनबंधु जगतपते गोपेश राधाकांत नमस्ते. तप्त कांचन गौरांगी राधे वृंदावनेश्वरी वृषभा सुते देवी प्रणमामि हरिप्रिये वाञ्छाकल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्यैव च पतितानां पावने वैष्णवेभ्यो नमो नमः. अनन्तकोटि वैष्णव नमो विष्णुपादाय कृष्णप्रेष्ठाय भूतले श्रीमते भक्तिवेदान्त स्वामिनिति नामिने नमस्ते सरस्वते देवे गौरवाणी प्रचारिणे निर्विशेषसंवादी पाश्चात्यदेशतारिणे. जयो श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौरभक्तवृंद. हरे कृष्ण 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 हरे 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 राम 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 हरे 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 कृष्ण. તો આપણે 17મું ચેપ્ટર કાલે ચાલુ કર્યું હતું, બરાબર? શ્રદ્ધાના વિભાગો. એ આપણે એના બેકગ્રાઉન્ડમાં આપણે પહેલા 16મા અધ્યાયનું આપણે જોયું હતું, દૈવી અને આસુરી ગુણો 1 થી 6 ની અંદર. એમાં દૈવી ક્વોલિટીઝ કઈ છે અને આસુરી ક્વોલિટીઝ કઈ છે એ પણ આપણે જોયું હતું એના આગલા પ્રીવિયસ ચેપ્ટરમાં. અને બેઝિકલી 17મું ચેપ્ટર એટલા માટે છે કે જે દૈવી ગુણમાં પણ નહીં હોય અને જે આસુરીમાં પણ નહીં હોય, પરંતુ ઇન બિટવીન હોય, તો એવા લોકોનું શું? તો એના માટે 17મું ચેપ્ટર આપણે લીધું, બરાબર? તો 17મા ચેપ્ટર ની અંદર આપણે 6 વિભાગ હતા. એમાં 1 થી 7 ગુણોનું નિર્ધારણ પ્રવૃત્તિ, શ્રદ્ધા અને ભક્તિના ગુણો પર આધારિત છે, બરાબર? એટલે જે અમુક જે આપણી હેરિડિટી કે આપણા પ્રીવિયસ કર્મો પ્રમાણે આપણને જે એ પ્રમાણે જે આપણી બોડી અથવા જે આપણને ધર્મની અંદર જન્મ મળ્યો હોય, તો અમુક ક્વોલિટીઝ આપણને એ પ્રીવિયસ લાઈફથી આપણે લઈને આવતા હોય. ઓકે. અને બાકીના જે બીજી જે ક્વોલિટીઝ છે જે આપણે આ શરીર એટલે આ જન્મની અંદર આપણે એક્વાયર કરી શકીએ. તો એના ઉપર બહુ બધા ફેક્ટર્સ નો આધાર રાખેલો હોય કે આપણે શું, આપણો આહાર કેવો હોય છે, આપણું મતલબ બીજી બધી આપણું એન્વાયરમેન્ટ ઘરનું, આપણે શું ખાઈએ, બરાબર? એનાથી શરૂઆત કરીને બધી વસ્તુઓ આપણે મોડ્સ ઓફ મટીરિયલ નેચર, આપણે જે સત્વગુણ, રજોગુણ અને તમોગુણ ઉપર છે, બરાબર? અને એ ત્રણેય ગુણો અલ્ટિમેટલી આહાર ઉપર બી આધાર છે. તો આપણે આગળ ગઈકાલે આપણે જોયું હતું આહાર 3 એની ઇફેક્ટ આપણા એના પર કઈ રીતે હોય છે. પછી 11 થી 13 ની અંદર વિવિધ ગુણોમાં ત્યાગ, આપણે ત્યાગ કરતા હોય એ પણ આપણે 3 કેટેગરીની અંદર હોય છે. દરેક 3 કેટેગરીમાં હોય છે: સત્વગુણ, રજોગુણ અને તમોગુણ. પછી 14 થી 19 માં વિવિધ ગુણોમાં રહેલી કઠોરતા. પછી 20 થી 22 દાન અને લાસ્ટમાં જે છે ઓમ તત્સત વિશે, એટલે નિષ્કર્ષ આખા ચેપ્ટરનું આઉટકમ આપણે જોઈશું આગળ કઈ રીતે, બરાબર? આજે આપણું આ જે ઇન્વર્ટેડ ટ્રી જે છે, સંસાર વૃક્ષ છે, બરાબર? એ આપણા ક્વોલિટીઝ પ્રમાણે આપણે ઉપર નીચે થતા હોય છે, બરાબર? કાં તો દૈવી લોકો એટલે ઉપરના લોકો અપર પ્લાનેટ્સમાં, અધરવાઇઝ અર્થલી પ્લાનેટ એટલે 7મો માળ જે આપણે હોય એ, અધરવાઇઝ નીચેના લોઅર પ્લાનેટ્સ, એટલે ડિપેન્ડિંગ ઓન આપણા જે કર્મોસ કઈ રીતે હોય એ પ્રમાણે આપણે પોઝિશન અને એ પ્રમાણેનું શરીર આપણને ભગવાન આપતા હોય છે, સેન્કશન કરીને પ્રકૃતિના મોડ્સ ઓફ મટીરિયલ. તો
આ ગઈકાલે જોયું હતું કે શ્રદ્ધા તમારી કઈ રીતે હોય છે, બરાબર કે જે લોકો શાસ્ત્રના નિયમોનું પાલન નથી કરતા, બરાબર, અને પોતાની કલ્પના પ્રમાણે જે પૂજા કરે છે તો તેમની સ્થિતિ કઈ છે, તો એ સત્વગુણી કહેવાય, રજોગુણી કહેવાય કે તમોગુણી, એ અર્જુનનો પ્રશ્ન હતો, બરાબર છે, ચેપ્ટરના શરૂઆતમાં. ભગવાન પછી જવાબ આપે છે કે આજે જીવ બધા જે છે એ 3 કેટેગરીમાંથી કોઈ એકમાં ફોલ થતા હોય છે, જ્ઞાની, કર્મી અથવા ભક્ત હોય. દરેક ડિફરન્ટ હોય. જે કર્મી હોય તો કર્મી અલ્ટિમેટલી કોઈ પણ બધું એક્ટિવિટી કરતો હોય શેના માટે કરતો હોય, એ ફ્રુટિવ કર્મી, એનું નામ જ કર્મી. સો એ મેક્સિમમ ક્યાં સુધી જઈ શકે, સ્વર્ગલોક સુધી. તો સારા એટલે મતલબ એની બધી ઇન્ટેન્શન, બધા જે કાર્યો હોય એ ફ્રુટિવ એક્ટિવિટી, ભાઈ હું આ કરું તો મને શું મળે એમ. પછી નોલેજ એટલે જ્ઞાની જે હોય તો જ્ઞાની એ એટલે કર્મી જે બેઝિકલી એ સત્વગુણની અંદર મેક્સિમમ ટાઈમ રહેતો હોય. ઓકે, પછી આવે છે જ્ઞાની, એના કરતા થોડું ઉપરની લેવલમાં. તમોગુણની તો અહીંયા વાત જ નથી કરતા, કારણ એ તો ઓલરેડી 16મા અધ્યાયમાં જ ભગવાને કીધું કે જે તમોગુણની અંદર સ્થિત હોય એને તો હું ક્યારેય ઉપર લાવતો નથી, અને નરકની અંદર જ keep on in નરક only. તો જે માણસ સત્વગુણની અંદર હોય દેટ ઇઝ કોલ્ડ જ્ઞાની કેટેગરીમાં. તો જ્ઞાની કેટેગરીમાં જેમ જે સત્વગુણમાં સ્થિત હોય તો ધીરે ધીરે એ ફિઝિકલી નોલેજ લેવાનો પ્રયત્ન કરે. નોલેજ એટલે કયો, આધ્યાત્મિક. હું કોણ છું, કે આમી મારી પોઝિશન શું છે, હું અહીંયા કેમ આવ્યો, તો એનું નોલેજ ધીરે ધીરે એના માટે પછી એ શાસ્ત્રો અને સાધુ શાસ્ત્રના ટચમાં આવે અને ફાઇનલી એ અન્ડરસ્ટેન્ડ કરે છે કે શું ભગવાન છે, ભગવાનની પોઝિશન બ્રાહ્મ પરમાત્મા અને ભગવાન, મતલબ એ ભગવાન વિશે જાણવાનો પ્રયત્ન કરે. દેટ ઇઝ કોલ્ડ સત્વગુણની અંદર હોય. પરંતુ એનાથી પણ ઉપરની ક્વોલિટી જે છે શુદ્ધ સત્વગુણ છે, બરાબર, જે 3 ગુણોથી ઉપર. તો એની અંદર જે સ્થિત હોય તે આ ભૌતિક જગતની અંદર બંધાતો નથી, અને ફાઇનલી એ કૃષ્ણને અચીવ કરવા માટે લાયક બને છે, બરાબર. તો એ ભક્તિ દ્વારા પ્રેમ અને ફાઇનલી કૃષ્ણ, જે આપણે 9 સ્ટેજીસ ઓફ ભક્તિ આપણે કહે ને, પ્રહલાદ મહારાજે જે શ્રવણમ કીર્તનમ સ્મરણમ, એ રીતે 9 સ્ટેજીસ છે, બરાબર. તો એ ભક્ત મતલબ નવધા ભક્તિથી એ અલ્ટિમેટલી ભગવાનનો પ્રેમ અચીવ કરી શકે, આત્મનિવેદનમ સુધી જઈ શકે, બરાબર. તો આ 3 વસ્તુ આપણે જોઈ હતી. પછી જે ડિપેન્ડિંગ ઓન મોડ્સ, સાત્વિક માણસ હોય એ દેવોની પૂજા કરતો હોય, અને રજોગુણી મનુષ્ય જે હોય એ અસુરોની પૂજા કરે, અને તમોગુણી જે છે ભૂત વગેરેને પૂજે છે. પણ જોયું તો આપણે પછી જે અસુર લોકો જે હોય કેવી રીતે તપશ્ચર્યા કરે, એનો ઇન્ટેન્શન શું હોય એ તો બરાબર, અને શેના માટે એ તપશ્ચર્યા, અને આજે આપણે ગઈકાલે એક્ઝામ્પલ લીધું હતું હરિણ્યકશિપુ અને રાવણનું, બરાબર, કે એ લોકો કઠોર તપ અને વ્રત કરે છે, પરંતુ પોતાની કામ વાસના અને આસક્તિઓને દ્વારા પ્રેરિત હોય છે, બરાબર. જેઓ મૂર્ખ હોય છે, અને અમુક લોકો જે આવા જે એ કરતા હોય ને એને પોતાની જાતને એમ સમજતા કે તપશ્ચર્યા, પણ ખરેખર એ બધું એનાથી શરીરમાં રહેલા પોતાના એટલે આત્માની સાથે જે પરમાત્મા રહેલા હોય એને બી એ કષ્ટ આપે છે, એટલે એ લોકો અસુર કેટેગરીમાં આવે છે, બરાબર. ભૌતિક પ્રકૃતિ પ્રમાણે 3 ગુણો અનુસાર દરેક વ્યક્તિ જે આહાર પસંદ કરે છે તે 3 પ્રકારના હોય છે. તે જ રીતે યજ્ઞ, તપ અને દાન પણ 3 ટાઈપના હોય છે. તો આપણે આ જોઈશું આગળ, બરાબર. તો ભોજન આપણે જોઈ લીધું 3 પ્રકારનું. સાત્વિકની અંદર શું શું હોય, ફ્રૂટ્સ હોય, અને વેજીટેબલ પત્ર અને બીજું મિલ્ક પ્રોડક્ટ્સ હોય છે, એને જે તાજું બનાવેલું હોય, જે વાસી નથી હોય, દેટ ઇઝ એ સાત્વિક આહાર કહેવાય. અને સાત્વિક આહારથી શું થાય, માણસના બ્રેઇનના ટીસ્યુ જે ખરેખર ડેવલપ થાય એ આધ્યાત્મિક એને ગ્રાસ્પ કરી શકે એવા હોય, બરાબર. અને એનાથી શું થાય, બળ, સુખ અને તૃપ્તિ પ્રાપ્ત નું અનુભવ કરનારું હોય છે, બરાબર. તો સાત્વિક ફૂડ આવો હોય છે, અને એમાં બી સાત્વિક કરતા બી સાત્વિક પ્લસ ભગવાનને ઓફર કર્યા પછી પ્રસાદમના ફોર્મમાં, ધેન ઇટ ઇઝ સોના પર સુહાગા એનાથી, બરાબર. બાકી એકલું વેજીટેરિયન ખાય તો એને અને ભગવાનને ઓફર નહીં કરે તો અગેન એ પાપ જ ખાય છે. સો 2 વસ્તુ, એક તો સાત્વિક બી હોવું જોઈએ અને ભગવાનને ઓફર કરેલું હોવું જોઈએ. પછી બીજું આપણે જોયું હતું રજોગુણની અંદર હોય તો એ લોકો શું ખાતા હોય, એકદમ સ્પાઇસી, જે વધારે પડતું મસાલા સ્પાઇસીસ યુઝ કરતા હોય. પછી અમુક જે ખાટું હોય, કડવું હોય, મતલબ બધા જાતના એક્સ્ટ્રીમ ટેસ્ટ, જે એવો ખાવાનો જેને શોખ હોય, દેટ ઇઝ કોલ્ડ રજોગુણી. એનાથી શું થાય, તો એનાથી દુઃખ, શોક અને
લોંગ ટર્મે રોગ ઉત્પન્ન કરનારા હોય છે. પછી તામસિક લોકો તો એકદમ વાસી ખાતા હોય છે, અને જે સડી ગયેલું હોય છે, જે 8 કલાકથી વધારે 4-5 કલાકથી વધારે બનાવીને પછી જે વાસી થઈ ગયું હોય એવું ખાતા હોય છે, અથવા અસ્પૃશ્ય વસ્તુઓથી બનેલું હોય એ તામસિક લોકોને પ્રિય હોય છે. પછી હવે આપણે આગળ આવે છે યજ્ઞ. યજ્ઞ બી આપણે જોયા હતા કે આપણે યજ્ઞ ડિપેન્ડિંગ ઓન આપણા યુગ ધર્મ પ્રમાણે અલગ અલગ યજ્ઞ રેકમેન્ડેડ છે શાસ્ત્રોમાં, બરાબર. સતયુગની અંદર મેડિટેશન હતું. સતયુગ પછી ત્રેતાયુગ, દ્વાપરયુગ અને કળિયુગ. તો કળિયુગ પ્રમાણે આપણે જોઈએ તો કળિયુગનો યુગ ધર્મ શું છે? સંકીર્તન ધર્મ અથવા ચેન્ટિંગ હરે કૃષ્ણ મહામંત્ર. તો આપણે બીજું બધુંમાં ફોકસ નહીં કરવા જતા આપણે ચેન્ટિંગ, સંકીર્તન અને જપ કરવો જોઈએ. શાસ્ત્રોની અંદર બહુ બધા રેફરન્સ આપણે લેવલમાં જોતા જ હોય છે. તો આપણે તો આ પ્રમાણે શાસ્ત્રોના નિર્દેશો અનુસાર જે કામ કરે એટલે વિવિધ ગુણોની અંદર ત્યાગ, એ પણ આપણે તો કોઈ માનસિક અનુમાન નહીં હોય. અને બીજું વસ્તુ એ ફરજ તરીકે, તો કે આર્થિક લાભ માટે નહીં, પરંતુ એની ફરજ છે એમ સમજીને એ કરતા હોય છે ત્યાગ, અને કોઈ ફળની આશા નહીં રાખતા. જે આગળ એ ભરત ક્ષેત્ર જે યજ્ઞ અને યજ્ઞ વિશે કહે છે, બરાબર. યજ્ઞ અમુક દુન્વયી લાભ માટે કે ગર્વ ખાતર કરવામાં આવે તો તે રજોગુણ, જે મોટા મોટા યજ્ઞો કરવામાં આવતા હોય, બધા લોકોને ભેગા કરીને પછી પોતાની પોપ્યુલન્સ દેખાડવામાં આવતું હોય અને નામ કીર્તિ મળે એના માટે કરતા હોય, તો એ બધા રજોગુણી યજ્ઞ જાણ. પછી જે તામસિક યજ્ઞ આપણને ખબર છે, આજે અશુભ લોકો જે રીતે કરતા હોય છે, બરાબર, બ્રહ્માજી અને શિવજીને પ્રસન્ન કરવા માટે. અને એમાં બીજું હોય કે એમાં પુરોહિત એને દક્ષિણા પણ નહીં આપે અને શ્રદ્ધા વગર કરવામાં આવે, તે બધા યજ્ઞ તામસિક. આપણે ગઈકાલે જોયું હતું આનું ભસ્માસુરનું એક્ઝામ્પલ, તામસિક યજ્ઞ. હવે આપણે આગળ આજથી તપ વિશે જોઈશું, બરાબર. તો તપ એટલે કે ઓસ્ટરિટી. તપની અંદર શું આવે કે દેવદ્વિજ ગુરુ પ્રાજ્ઞ પૂજનમ શૌચમ શૌચ માર્જવમ બ્રહ્મચર્યમ અહિંસા ચ શારીરમ તપ ઉચ્યતે. એનો મતલબ શું થાય કે પરમેશ્વર, બ્રાહ્મણો, ગુરુ તથા માતા પિતા જેવા વડીલોની પૂજા કરવી, અને પવિત્રતા, સરળતા, બ્રહ્મચર્ય અને અહિંસાનું પાલન કરવું, એ શારીરિક તપ કહેવાય. તો શારીરિક તપની અંદર આ બધી વસ્તુ આવે છે. પરમેશ્વર એટલે કે ભગવાન. આપણે જયારે પણ મંદિરે જઈએ ત્યારે આપણે સાક્ષાત દંડવત પ્રણામ આપણે કરવા જોઈએ, ઓબેસન્સીસ આપણા ગુરુને, ભગવાનના અર્ચિગ્રહ સામે, બરાબર. તો એક એ થયું શારીરિક તપ. પછી બીજું એટલે તો ભગવાનની સામે, પછી બીજું બ્રાહ્મણો એટલે હું બ્રહ્મ જાનાતી બ્રાહ્મણ, કે જે પરમાત્મા વિશે જાણે છે, બરાબર. એને સ્પિરિચ્યુઅલ નોલેજ છે, જ્ઞાન છે. તો એમને બાય બર્થ અને બાય કર્મ બંને રીતે એ આપણાથી સુપિરિયર હોય, તો એમને પણ આપણે રિસ્પેક્ટ આપવું જોઈએ અને નમસ્કાર કરવા જોઈએ. પછી આવે ગુરુ. તો ગુરુ એટલે બે જાતના ગુરુ. એક તો આપણે ભૌતિક ગુરુ કે જેનાથી આપણને જ્ઞાન મળે, કે જેનાથી આપણે બ્રેડ અને બટર આપણે અર્ન કરી શકીએ. મતલબ આપણે જે નોલેજ, આપણે જે ફિઝિક્સ આપણે જે ભણતા હોય, જે આપણું જે પણ ડે ટુ ડે લાઈફમાં આપણને યુઝફુલ આવે, મેથ્સ, કેમેસ્ટ્રી, ફિઝિક્સ જે આપણે જે ભણાવ્યા હોય એ પણ, પ્લસ લેંગ્વેજ આપણને ખબર છે કે ઇંગ્લિશ અને ગુજરાતી કે જે પણ આપણે ભણ્યા છે, બીકોઝ ઓફ એફર્ટ ઓફ અવર ગુરુ, જે આપણા પ્રાઇમરી શિક્ષા, પ્રાઇમરી સ્કૂલમાં, સેકન્ડરી સ્કૂલમાં જે આપણા જે ભણાવેલા હતા, એ ટીચરો આપણે આજની તારીખે બી મળે તો આપણે એમને રિસ્પેક્ટ આપીએ છીએ, બીકોઝ આપણી લાઈફની અંદર આપણે જ્યાં અત્યારે પહોંચ્યા ત્યાં એમનો પણ ફાળો છે. સો દેટ ઇઝ વન ટાઈપ ઓફ ગુરુ, વન ગુરુ. બટ અનધર ગુરુ ઇઝ આધ્યાત્મિક વિકાસની અંદર જે આપણને કોણે મદદ કરી છે, જેવું કે પથદર્શક ગુરુ, કે જેને આપણે રસ્તો બતાવ્યો છે કે ભાઈ તમે જોઈન ધ ઇસ્કોન, લેવલ 1, લેવલ 2, લેવલ 3 જોઈન કરો. તો એ પથદર્શક, એને બી આપણે નહીં ભૂલવા જોઈએ. પછી આવે શિક્ષા ગુરુ, કે જે આપણને રેગ્યુલર ભગવદ્ ગીતા, ભાગવતમનું પ્રીચિંગ કરતા હોય છે, બરાબર. જે નામનિષ્ઠદાસ પ્રભુ, ધર્મેશ્વર પ્રભુ. તો એમના થકી આપણને રેગ્યુલર એસોસિએશન મળતું હોય છે, શાસ્ત્રોનું નોલેજ મળતું હોય છે, બરાબર. અને શ્રીલા પ્રભુપાદ, જે આપણા ફાઉન્ડર આચાર્ય છે, એ. તો ગુરુ બેઝિકલી એક તો આપણે ચૈત્ય ગુરુ બી, જે આપણા હૃદયની અંદર એઝ અ પરમાત્માના ફોર્મની અંદર રહ્યા હોય છે, એ. અને બીજા એક્સટર્નલ ફોર્મની અંદર જે આપણા જે આ બધા શિક્ષા ગુરુ છે, પછી આપણને જે દીક્ષા ગુરુ છે. શિક્ષા ગુરુ બહુ બધા હોઈ શકે કે જેની પાસે આપણે નોલેજ આપણે લઈ શકીએ, એન નંબર ઓફ હોઈ શકે. પરંતુ જે આપણે દીક્ષા, જે આપણને
ફોર્મલી કનેક્ટ કરે ગુરુ પરંપરા સાથે, સો એ આપણને દીક્ષા ઇનિશિયેશન આપે. સો ધેટ ઇઝ ઓનલી વન. તો દીક્ષા ગુરુ ઓલવેઝ એક જ હોય છે. જ્યારે શિક્ષા ગુરુ આપણે જેની પાસે આપણે નોલેજ, આધ્યાત્મિક નોલેજ મળે તો એને આપણે શિક્ષા ગુરુ કહેવાય. તો એ બધા ગુરુઓને આપણે ઓલવેઝ યુ હેવ ટુ બી વેરી ગ્રેટફુલ અને ઓલવેઝ એમને પ્રણામ કરવા જોઈએ. બરાબર. અને એટલે જ આપણે સવારે જે મંગલા આરતીની અંદર જે ગુરુવાષ્ટકમ, એટલે ત્યાં ગુરુવાષ્ટકમમાં શું કે બેઝિકલી આપણે ગુરુને ગ્લોરીફાય કરીએ છીએ કે વિધાઉટ ધ મર્સી ઓફ ગુરુ આપણને ભગવાન નહીં સમજી શકાય. ઓકે. તો જે પેલું કહે છે ને ગુરુ કૃષ્ણ પ્રસાદે પાય ભક્તિ લતા બીજ. તો એના માટે જો આપણને ભક્તિ લતાનું બીજ જો આપણા હાર્ટની અંદર આપણે રોપીએ, એ ગુરુ અને કૃષ્ણ એ બેની જો કૃપા હોય તો જ આપણને મળી શકે છે. એટલા માટે આપણે ઓલવેઝ ગુરુ પરંપરા, આપણે જે ડેલી આપણે સવારનો પ્રોગ્રામ જ ચાલુ થાય છે ત્યાંથી એ ગુરુને આપણે ગ્રેટિટ્યુડ વ્યક્ત કરીએ છીએ ગુરુવાષ્ટકમ. ઓકે. પછી દર્શન આરતીની અંદર પણ આપણે ગુરુ વંદના કરતા હોય છે. બરાબર. તો ગુરુ વંદનાની અંદર અગેન આપણે જે શિલા પ્રભુપાદની આપણે ગ્લોરિફિકેશન કરતા હોય છે. તો દરેક ઇસ્કોનના દરેક ટેમ્પલની અંદર આ રેગ્યુલર પ્રોગ્રામ્સ હોય છે. અને પછી આવે માતા પિતા. માતા પિતા તો ડેફિનેટલી આપણને આ જગતમાં લાવવા માટે, બરાબર, દે આર ધ રૂટ કોઝ. તો એમને આપણે ગ્રેટિટ્યુડ વ્યક્ત કરવો જોઈએ. કારણ આપણે નાના હતા જે આપણને કશું જ નતું, ત્યારથી આપણને ટ્રેનિંગ આપી, આપણને ચાલતા શીખવાડ્યું, બોલતા શીખવાડ્યું, અને આપણે એજ્યુકેશન બધું, બધાની અંદર એમનું કન્ટ્રીબ્યુશન છે. તો એમને તો આપણે એ કરવું જોઈએ. પ્લસ વડીલો, એટલે કે માતા પિતા સિવાય બી જે પણ જે આપણા નિયર એન્ડ ડિયર હોય, કે જે આપણા વડીલો હોય ઉંમરની અંદર રિસ્પેક્ટેબલ હોય. બરાબર. વડીલો એટલે શું કે એ લોકો વૃદ્ધ મતલબ એ લોકો નોલેજ, જ્ઞાન અને એક્સપિરિયન્સ આપણા કરતા વધારે છે. તો આપણે ડેફિનેટલી એમનો બેનિફિટ લેવો જ જોઈએ અને આપણે એમને રિસ્પેક્ટ આપવો જોઈએ. તો અને પછી આ તો થયું રિસ્પેક્ટ નું. બરાબર. અને પછી જે પવિત્રતા અગેન આપણે જોયું હતું ગયા ચેપ્ટરની અંદર. બરાબર. ઇન્ટરનલ અને એક્સટર્નલ, આંતરિક પવિત્રતા અને બાહ્ય પવિત્રતા. બાહ્ય પવિત્રતા એટલે કે આપણું શરીર આપણે સ્વચ્છ રાખવાની કોશિશ કરવી જોઈએ. બરાબર. મિનિમમ 1 થી 3 ટાઈમ નાહવું જોઈએ. અને ઇન્ટરનલ શૌચમ એટલે કે પવિત્રતા એ આપણી મન, બુદ્ધિ અને અહંકાર. મતલબ અહંકાર આપણો એ છે કે ભાઈ હું આઈ એમ નોટ બોડી, આઈ એમ સોલ. અને આપણો ઓરિજિનલ જે સ્વભાવ શું છે, આપણે ભગવાનની સેવા કરવાનો. તો એ રિયલ અહંકાર. બરાબર. અધરવાઇઝ આપણે બીજું કહે ને કે હું ઇન્ડિયન છું, હું ગુજરાતી છું, કે હું પાકિસ્તાની છું, દેટ ઇઝ ઓલ ઇઝ ફોલ્સ ઈગો. અને પછી સરળતા, બ્રહ્મચર્ય એટલે અગેન ઇટ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. બ્રહ્મચર્ય એટલે આપણા જે વર્ણ અને આશ્રમ શું કામ બનાવ્યા છે કે બ્રહ્મચર્ય એટલે કે 1 થી 25 વર્ષ સુધી યુ ટુ ફોકસ ઓનલી ઓન ધ સ્ટડી. પછી આવે ગૃહસ્થ અને પછી વાનપ્રસ્થ. જેમ આપણે વાનપ્રસ્થમાં આવીએ તો અગેન યુ ટુ કંટ્રોલ ધ સેક્સ ડિઝાયર. સો આપણે ઇન શોર્ટ આપણે એ વખતે આપણી પ્રાયોરિટીઝ પછી આપણે સ્પિરિચ્યુઅલ તરફ વધવું જોઈએ. સો બ્રહ્મચર્યનું પણ એટલું જ ઇમ્પોર્ટન્ટ છે. અને પછી બીજું છે અહિંસા. અહિંસા એટલે શું? એક તો કોઈ પણ હિંસાને, કોઈ પણ જીવને આપણે તકલીફ નહીં આપવી જોઈએ, એની હિંસા નહીં કરવી જોઈએ. દેટ ઇઝ વન. અને બીજું જે છે અહિંસા એટલે શું કે કોઈ પણ સ્પિરિચ્યુઅલી ગ્રો કરતું હોય તો એને આપણે ઓબ્સ્ટ્રેક્ટ નહીં કરવાનું. એના સ્પિરિચ્યુઅલ લાઈફની અંદર આપણે ઇન્ટરફેર કરીને આપણા થકી જો ધારો કે એ નાસ્તિક થઈ જાય અથવા તો પછી બધું છોડી દે, તો દેટ ઇઝ ઓલ્સો સ્પિરિચ્યુઅલ સુસાઇડ એને એવું કહેવાય. બરાબર. તો એ પણ આપણે નહીં કરવું જોઈએ. અને બીજું આપણે એ લોકોને મેક્સિમમ એપ્રિશિએટ કરવું જોઈએ કે કૃષ્ણા કોન્શિયસ એ લોકો પણ થાય. આપણને જે પણ થોડું ઘણું ખબર હોય તો આપણે એ લોકોને ઓલવેઝ પ્રયત્ન કરવો જોઈએ કે એ પણ આનો બેનિફિટ લે. સો દેટ ઇઝ કોલ્ડ, આપણે એ જો ના કરતા હોય તો એ હિંસા કરીએ, આપણે જીવની હિંસા કરીએ એવું. તો આ બધા જે આવે એ શારીરિક તપ કહેવાય છે. બરાબર. તો આટલી બધી વસ્તુ શારીરિક તપની અંદર આવે. પછી આવે માનસિક તપ. એટલે તપની અંદર 2 વસ્તુ, એટલે શારીરિક અને બીજું પછી આવે માનસિક તપ. તો માનસિક અને વાણીનું તપ, વાણી અને માનસિક. સો વાણીમાં શું આવે તો કે અનુદ્વેગકરમ વાક્યમ સત્યમ પ્રિય હિતમ ચયત સ્વાધ્યાય અભ્યાસનમ ચૈવ વાંગ્મય તપ ઉચ્યતે. તો વાણીનું તપ કોને કહેવાય? તો કે સત્ય, પ્રિય લાગે તેવા, હિતાવ અને બીજાને ઉદ્વેગ ન પામનારા વચનો બોલવા તથા વૈદિક ગ્રંથોનો નિત્ય પાઠ કરતા રહેવું એ વાણીનું તપ છે.
તો વાણીનું તપ બેઝિકલી જે સૌથી પહેલા તો આપણે જે ચેન્ટિંગ કરીએ એ બી વાણીનું તપ કહેવાય. તમે 2 કલાક બેસીને 16 માળા કરો અને આપણે કન્ટિન્યુઅસ બોલીએ, બરાબર, વાણીથી આપણે બોલીને કાનથી સાંભળવાનું હોય ને ચાન્ટિંગમાં, તો દેટ ઇઝ વાણીનું તપ. પછી આપણે કોઈ પણ ભગવદ્ ગીતા, ભાગવતમ, ચૈતન્ય ચરિતામૃત વાંચતા હોય તો તેમાં પણ આપણે વાણીનો યુટિલાઇઝ કરતા હોય તો એ પણ એક વાણીનું તપ કહેવાય, બરાબર. પછી મેઇન વસ્તુ સત્ય, યુ હેવ ટુ ઓલવેઝ સ્પીક ધ ટ્રુથ, સાચું બોલવું જોઈએ અને પ્રિય લાગે તેવા. એટલે એનો અર્થ એવો નથી પ્રિય એટલે આપણે કોઈની મસ્કા પાલિશ કરવાની, ખોટી રીતે એની ગ્લોરિફિકેશન કરવાનું, એવું નથી. પ્રિય એટલે સત્ય અને પ્રિય લાગે એટલે કે એનો અર્થ કે એજિટેટિંગ, કોઈને પ્રોવોકિંગ, આપણી સ્પીચ એવી ના હોય કે કોઈ સામેવાળું પ્રોવોક થાય અને કોઈ ખોટું સ્ટેપ લઈ લે, બરાબર. સો દેટ ઇઝ ઇમ્પોર્ટન્ટ. અને હિતાવ એટલે કે ઓલવેઝ સામેવાળાને હિતાવ, મતલબ એવું આપણે કેવું જોઈએ કે એના લોંગ ટર્મ બેનિફિટ થતું હોય એવું. અને બીજાને ઉદ્વેગ ન પમાડનારા વચનો, એટલે કે આપણે અમુક વાર આપણે ગુસ્સામાં હોય, ગમે તેમ કોકને બોલી દઈએ, કોકને હર્ટ કરીએ અને એનાથી એની ઇફેક્ટ, મતલબ એ ટાઈમે નહીં પણ એ લોંગ ટર્મ ઇફેક્ટ એની હોય છે, બરાબર. તો એવા વચનો આપણે નહીં બોલવા જોઈએ. આપણને ખબર છે કે મહાભારતની અંદર જયારે દ્રૌપદીએ કીધું હતું ને, ટોન્ટ માર્યો હતો ને પેલા, જયારે એ લોકો કયું એમના મહેલમાં આવ્યા હોય છે ત્યારે પેલો દુર્યોધન એ પેલા પાણી એટલું ઓપ્યુલન્ટ હોય ને, એ બધું જોવામાં એનું ધ્યાન નથી હોતું કે પાણી વોકવે જેવું હોય છે, એની અંદર એ પડી જાય છે. તો દ્રૌપદીથી એ એની સહેલીઓ જોડે ઉપરથી જોતી હોય તો એ ટોન્ટ મારે છે કે આંધળાનો પુત્ર આંધળો. એટલીસ્ટ એનો મતલબ શું કે એ સામેવાળાને ઉદ્વેગ પમાડ્યું ને, એવું વચન હતું કે એને લીધે પછી એના માઇન્ડમાં વધારે, એમ તો જો કે એનવીએસ હતો પહેલેથી દુર્યોધન, પરંતુ આપણું વચન એવું ના હોવું જોઈએ કે સામેવાળા એ પછી નેગેટિવ ઓલવેઝ એ લઈને મને આને આ કહી ગયો એને હું જોઈ લઈશ, એવું ના હોવું. સો આ બધું એ વાણીનું તપ કહી શકાય. પછી મનના તપ. મનની તપની અંદર મન પ્રસાદ સૌમત્વ, મૌન આત્મા વિનિગ્રહ, ભાવ સંશુદ્ધિ, એક તપ તો માનસ ઉચ્યતે. તો સંતોષ એટલે કે મનનો સંતોષ હોવો જોઈએ ફર્સ્ટ. તો એ મનના તપમાં એક સેટિસ્ફેક્શન કે મારી પાસે જે છે, હું જે પોઝિશનમાં છું, વી હેવ ટુ એક્સપ્રેસ ધ ગ્રેટિટ્યુડ. આપણે ભગવાનનો પાડ માનવો જોઈએ અને આપણે ઓલવેઝ સંતોષી રહેતા શીખવું જોઈએ. દેટ ઇઝ એક મન તપ. પછી સરળતા, ગાંભીર્ય, આત્મસંયમ એટલે કે સેલ્ફ ડિસિપ્લિન તથા જીવનની શુદ્ધિ. ઓકે, તો આ બધા મનના તપ છે. ઓકે, ચિત્ર જે બતાવ્યું છે આપણે શ્રીમદ ભાગવતમ ની અંદર આવે છે કે જયારે સુખદેવ ગોસ્વામી જન્મ થતા જ એ બહાર નીકળી આવે છે અને તરત જ ઘરની બહાર નીકળી જાય છે અને એની પાછળ પાછળ વ્યાસ મુનિ પુત્ર કરીને એની પાછળ પીછો કરે છે કે ભાઈ એટલીસ્ટ તું જે પ્યોરિફિકેશન પ્રોસેસ જે છે બધું આપણે ખબર ને કે બધી વિધિ સંસ્કારો એ તો કમ્પ્લીટ, પરંતુ આપણે ખબર છે કે સુખદેવ ગોસ્વામી તો જન્મથી જ લિબરેટેડ સોલ હતા, એમને આ બધા પ્રોસેસની કઈ જરૂર હતી નહીં અને ભગવાને જ કીધું કે તારે તો મુક્ત આત્મા છે, આવી જાય ખાલી. એટલે 16 વર્ષની ઉંમર, 16 વર્ષ સુધી માતાના ગર્ભમાં જ હતા અને પછી જેવો જન્મ થતા જ બહાર ઘર છોડીને તરત નીકળી ગયા હતા. જયારે પાસ થતા હતા તો જે અમુક જે કન્યાઓ હતી એ લોકો સ્નાન કરતી હતી તો એ લોકો કશું કવર નહીં કર્યું એમનું શરીર, કારણ કે એકદમ બાળક જેવા હતા અને એકદમ એ હતા. પરંતુ જયારે વ્યાસદેવ આવ્યા ત્યાર પછી તરત એ લોકોએ પોતાના કપડાથી એમનું શરીર ઢાંકી દીધું હતું. તો વ્યાસ મુનિ પૂછે કે છે કે હમણાં મારો જે પુત્ર હતો, બરાબર, એ પણ 16 વર્ષનો હતો, તો એનાથી તો તમે કશું કર્યું નહીં, મતલબ અનકવર એમને એમ જ રહ્યા. પણ જયારે હું આવ્યો ત્યારે પછી એ લોકો કહે છે કે નહીં, તમે ગૃહસ્થ છો અને અમારો જે બાળક પુત્ર હતો એ મતલબ મેલ ફિમેલ કે એમાં ડિફરન્શિએશન રાખતો નથી, જયારે તમે ગૃહસ્થ છો અને તમે ડિફરન્શિએટ રાખો છો કે હું સ્ત્રી પુરુષ અને એમાં, એટલા માટે એ લોકોએ પોતાનું શરીર કવર કરવું છે. તો આ જે તપ આપણે જોઈ લીધા શરીર, વાણી અને મનના તપ, બરાબર. અને એ પ્રમાણે આપણે કેવી રીતે શું કરવું જોઈએ, શું નહીં કરવું જોઈએ, બરાબર. વાણીથી આપણે સત્ય વચનો બોલવા, આનંદદાયક, ફાયદાકારક અને કોઈની સાથે ઝઘડો ના કરવો અને વૈદિક સાહિત્યના નિયમિત પઠન પાઠન કરવા, એ વાણીનું તપ થયું. અને શરીરનું તપ આપણે જે રીતે કીધું એ અહિંસા, બ્રહ્મચર્ય, સરળતા, સ્વચ્છતા અને ભગવાન સર્વોચ્ચ બ્રાહ્મણ અને આધ્યાત્મિક ગુરુ તથા માતા પિતા એ બધા ઉપરીઓની ઓલવેઝ પૂજા કરવી અથવા આપણે નમસ્કાર કરવા જોઈએ. અને મનનું તપ એ છે કે વિચારોમાં ગાંભીર્ય, સરળતા, આત્મનિયંત્રણ અને વ્યક્તિના અસ્તિત્વનું શુદ્ધિકરણ. આ 3
શરીર, મન અને વાણીના તપ થઈ ગયા. પછી દ્વંદ્વયી લાભની ઈચ્છા ન કરનારા અને કેવળ પરમાત્મામાં જ પરોવાયેલા મનુષ્ય દ્વારા દિવ્ય શ્રદ્ધાપૂર્વક કરેલું એ 3 પ્રકારનું તપ સાત્વિક છે. હવે આ તપ ઓસ્ટેરિટી આવે છે. એક તો દ્વંદ્વયી લાભની ઈચ્છા નહીં હોય, બરાબર, પરંતુ ફક્ત કેવળ પરમેશ્વરમાં જ પરોવેલા મનુષ્ય દ્વારા જે દિવ્ય શ્રદ્ધાપૂર્વક કરેલું આ તપ છે એ સાત્વિક છે. તો એની અંદર શું શું આવે? આપણે જે ધામમાં જતા હોય ને, જે વૃંદાવન પરિક્રમા છે, માયાપુર પરિક્રમા છે અને ગોવર્ધન પરિક્રમા, તો આ જગ્યાએ એ એકચ્યુઅલી તપ, એની અંદર બધી વસ્તુ આવી જતી હોય. શારીરિક તપ પણ આવી જાય છે, બરાબર, કારણ આપણે ત્યાં આગળ ચાલીને જઈએ છીએ, બરાબર. આપણને ખબર છે વૃંદાવનની અંદર 22 કિલોમીટર જેટલું આખું ગોવર્ધન પરિક્રમાનો રસ્તો છે. 4 કલાક લાગે. સવારે 3 વાગ્યાથી તમે ચાલુ કર્યું હોય તો ખાસા 4-5 કલાક, 10 વાગ્યા જેવું તમારું પરિક્રમા પતી રહે. સેમ વે માયાપુર પરિક્રમા અને ગોવર્ધન પરિક્રમા, આ બધી વસ્તુ તમે એક કરો તો એની અંદર તમારું તપ આવી જાય. તો એમાં શારીરિક તપ આવી જાય. ઓકે, સો આ એક વસ્તુ છે. અને જે તપ દમપૂર્વક તથા સત્કાર, સન્માન તેમજ પૂજા પામવા માટે કરવામાં આવે છે તે રાજસી એટલે કે રજોગુણી કહેવાય છે. તે ચંચળ અને અશાશ્વત હોય છે. પેલું જે હતું એ આપણું સાત્વિક હતું, જે આપણે ધામ યાત્રા અને બધું કરીએ. ત્યારે અમુક જે તપ જે છે એ દંભપૂર્વક બતાવવા માટે અને માન સન્માન મેળવવા માટે, તો એ તપ રજોગુણી છે અને ચંચળ અને અશાશ્વત હોય છે. શાશ્વત હોતું નથી. હવે આ બીજું તમોગુણ વાળું તપ એટલે શું? કે મૂર્ખામીના વશ થઈને આત્મ ઉત્પીડન માટે, એક તો પોતાના આત્માને બી તકલીફ, અને એ એચીવ કર્યા પછી આપણે બીજાઓને વિનાશ કરવા માટે, એ હાનિ પહોંચાડવા માટે જે તપ કરવામાં આવે તે તમોગુણ વાળું તપ છે, બરાબર. આજે હિરણ્યકશિપુ હતા ને, એક પેલા અંગૂઠા પર ઉભા રહીને તપશ્ચર્યા કરી હતી. પછી એક તો એ તપશ્ચર્યા ઇટસેલ્ફ વોઝ વેરી ટ્રબલસમ, અને પછી એને વરદાન મળી ગયા પછી પણ એને બધાને તકલીફ આપવાનું જ કામ કર્યું. સો એનો એ પ્રોસેસ પણ મુસીબત વાળી, મતલબ પીડાદાયક, અને એ અચીવ કર્યા પછી એનું ઇમ્પ્લિમેન્ટેશન છે એ પણ પર્પઝ, એ પણ તકલીફ વાળું છે. બંને આ ટાઈપનું જે હોય તો એ તમોગુણ વાળું તપ કહેવાય. સો આવું તપ નહીં કરવું જોઈએ. અસુર લોકો બેઝિકલી કરતા હોય. હવે પછી આવે છે દાન. દાન પણ ત્રણ કેટેગરીમાં હોય છે. જે દાન કર્તવ્ય સમજીને કોઈ બદલાની આશા વિના યોગ્ય સ્થાને તથા સમયે અને સુપાત્ર વ્યક્તિને અપાય તે સાત્વિક દાન ગણાય છે. સાત્વિક દાન એટલે મેઇન વસ્તુ 3 વસ્તુ અહીંયા કીધી છે. એક તો યોગ્ય સ્થાન હોવું જોઈએ, યોગ્ય સમય હોવું જોઈએ, અને સુપાત્ર. 3 વસ્તુ તો હોવી જ જોઈએ. અને મેઇન વસ્તુ કર્તવ્ય સમજીને, ઇટ્સ માય ડ્યુટી, અને કોઈ બદલાની આશા નહીં રાખવી. આપણે ખબર છે ને કે એઝ અ ગૃહસ્થ આપણી શું હોય તો કે ડોનેટ કરવું. કારણ કે બાકીના જે સમાજના બીજા જે હોય, જે બ્રહ્મચર્ય અથવા તો વાનપ્રસ્થ જે રિટાયર થઈ ગયા છે, અથવા જે સંન્યાસી, જે એમનો ઉપયોગ એ જે કૃષ્ણા કોન્શિયસ અથવા તો જે પ્રીચિંગ માટે જે કરતા હોય, તો એમને ઓલવેઝ સપોર્ટ કરવો જોઈએ બાય ગૃહસ્થ લોકોએ. સો એ અહીંયા આગળ, અને આ 3 વસ્તુ જો આપણે ધ્યાનમાં રાખીને આપણે એવા લોકોને આપણે સપોર્ટ કરતા હોય તો એ સાત્વિક દાન ગણાય છે, બરાબર. જે રીતે આ ઇસ્કોનના જે ડીઓટી છે એ બુક ડિસ્ટ્રીબ્યુશન કરતા હોય છે, બરાબર. એટલે અલ્ટિમેટલી શું કરે છે? કૃષ્ણા કોન્શિયસનેસ સ્પ્રેડ આઉટ કરે છે. તો બરાબર, તો એમને જે સપોર્ટ કરે એમના માટે, ધારો કે જે ટેમ્પલ કન્સ્ટ્રક્શન થતું થઈ રહ્યું છે હમણાં ઇસ્કોન બેંગ્લોરનું, તો એવી જગ્યાએ દાન કરે કે આપણને ખબર છે કે એ એવી જગ્યા છે કે ત્યાંથી કેટલા આપણે આજે ઓનલાઈન કોર્સિસ આજે હવે 46મો બેચ ચાલુ થશે, તો આટલા 4 વર્ષોથી 12 ચોક બોલતા નિયરલી 4 વર્ષ છે. 4 વર્ષથી એ ટેમ્પલ થી આ પ્રીચિંગ એક્ટિવિટી થઈ રહેલી છે, બરાબર. તો એને મેન્ટેન કરવા માટે ડેફિનેટલી ઝૂમની લિંક, ઝૂમનું પ્લેટફોર્મ, આ તે બધું મેન્ટેન કરવા માટે બહુ બધી પૈસાની જરૂર હોય ને. તો
એ તો સંન્યાસી છે, જે આપણે નામનિષ્ઠદાસ પ્રભુ, બરાબર. અને ત્યાં જે બધા ટેમ્પલ ને મેન્ટેન કરે એ લોકો પણ there is no source of income, બટ એમનો જે ઇન્ટેન્શન છે ઇઝ વેરી ગુડ, વેરી પાયસ. તો એમાં એવા લોકો જે કૃષ્ણ કોન્શિયસનેસ સ્પ્રેડ કરવા માટે જે ટેમ્પલ્સ બનાવતા હોય અને જે આ રીતે કરતા હોય, તો તેવી જગ્યાએ દાન આપે તો એ યોગ્ય સ્થાન પણ કહેવાય, યોગ્ય સમયે પણ કહેવાય અને સુપાત્ર વ્યક્તિ બી કહેવાય. તો એ જે થાય એ સાત્વિક દાન કહેવાય છે. પછી એટલે 3 વસ્તુ આમાં: યોગ્ય વ્યક્તિ, યોગ્ય સમય અને ફરજ તરીકે. હવે અત્યારે યોગ્ય સમય એ છે કે ભાઈ મંદિર બની રહ્યું છે અને લગભગ ઓગસ્ટ ની અંદર ઉદઘાટન છે, તો હમણાં તમે નાનામાં નાની બી હેલ્પ કરી હોય તો ડેફિનેટલી ઇટ ઇઝ હેલ્પ. જેવી રીતે રામજી જયારે પુલ બનાવતા હતા શ્રીલંકા જવા માટે, તો એ વખતે આપણે ખબર છે પેલી ખિસકોલી નાનકડી હતી અને એ પેલી ધૂળમાં આળોટીને બ્રિજ ઉપર જતી હતી. તો બીજા બધા વાનરો કે આલા તું સાઈડમાં હટી જાય, તારાથી શું થવાનું? ત્યારે રામે તરત કીધું નહીં, એને એપ્રિશિએટ કરી હતી એનો એફર્ટ. ભલે એ નાનકડી સેવા હતી, પરંતુ ભગવાનને એ ગમતું હોય છે કે ઓલવેઝ. એટલે આ રીતે આપણું અને દાન એટલે એવું નથી કે ખાલી તમે મોનિટરી એટલે કે તમે પૈસાની રીતે જ આપી શકો, તમે સમય બી આપો. જેવું કે અત્યારે ક્લાસની અંદર છે, બરાબર, તમે 1 કલાક આપો, દેટ ઇઝ ઓલ્સો સમય દાન છે. શેના? એ સારા પર્પઝ માટે. ઓકે. અથવા તો તમારી કોઈ એવી એક્સપર્ટીઝ હોય કે જેવી રીતે તમે સારામાં સારું બનાવી શકતા હોય જમવાનું, એટલે તો એ જે તમે ભગવાનના ત્યાં જઈને મતલબ જયારે ટેમ્પલમાં જઈને તમે સેવા આપો, બરાબર, અને એ પ્રસાદમ પ્રિપેરેશનમાં તમે તમારું કન્ટ્રીબ્યુશન આપો, ઓકે, તમારો ટાઈમ આપો, તમારી એફર્ટ તમે એ આપો, તે પણ એક જાતની સેવા જ કહેવાય, એ પણ દાન જ કહેવાય. તો નોટ ઓનલી મની, એ સિવાય પણ તમારે ટાઈમ આપો, ટાઈમ પણ એ ટાઈમનું દાન કરો, એ પણ એક દાન જ કહેવાય, બરાબર. તો આ બધા પણ ઇન્ટેન્શન એ હોવું કે તમે 3 જગ્યાએ એટલે 3 વસ્તુ જે કીધું ને, ફરજ તરીકે અને યોગ્ય સમય અને યોગ્ય વ્યક્તિને માટે તમે ટાઈમ પણ ઇન્વેસ્ટ કરો કે તમે એને મદદ કરો, તો એ સત્વગુણ ની અંદર કરેલું દાન. અને બીજું મેઇન વસ્તુ વળતરની અપેક્ષા વગર ફરજ સમજીને. સો દેટ ઇઝ વન મોર ઇમ્પોર્ટન્ટ. પછી બીજું કે પરંતુ જે દાન અમુક બદલાની અપેક્ષાથી અથવા તો કર્મફળની ઈચ્છાથી અથવા તો નામરજી પૂર્વક અપાય છે, તે રજોગુણી દાન છે. તો આપણને ખબર છે કે એવું દાન આપણે કમ્પલસરી આપવું પડે. જેવું કે આપણા છોકરાનું એડમિશન લેવું હોય, જુનિયર કેજી, સિનિયર કેજી, સારી સ્કૂલમાં એડમિશન લેવું હોય, તો એ લોકો એડમિશન તો મળી જતું હોય, પરંતુ એ લોકો તરત જ ડિમાન્ડ કરતા હોય કે તમારે આટલું ડોનેશન આપવું પડશે. તો આપણી ઈચ્છા નહીં હોય, આપણે પાછળથી ગાળો આપી દેતા હોય કે આટલા નાના છોકરા માટે આટલું ડોનેશન આપવાની, પણ તો બી આપણે આપણા એના માટે કે હા આપણા છોકરાનું સારું કેરિયર બને, કે એને સારું એડ્યુકેશન મળે, એટલે ન ઈચ્છા એ આપણે એ દાન કરીએ, તો એ આ કેટેગરીમાં આવે, રજોગુણમાં. પછી બીજું નેમ ફેમ માટે. આ જે કોરોના ટાઈમમાં લોકો કેટલા લોકો બધાને સપોર્ટ કરતા હતા ખાવાનું, પરંતુ એની પાછળનો ઇન્ટેન્શન શું? એ સેલ્ફી એને પછી એ અપલોડ કરે ફેસબુક અને ઇન્સ્ટાગ્રામમાં, એટલે લાઇક્સ મળે, પછી લોકો તારીફ કરે. સો એ ઇન્ટેન્શન થી બી તમે દાન આપો કોકને, બરાબર, તો એ રજોગુણમાં આવે. અને બીજું કર્મફળની ઈચ્છા રાખે. હવે આપણે ધારો કે કોઈ યજ્ઞ કરીએ કે કોઈને મદદ કરી લઈએ, અથવા કોઈ ઇલેક્શનના ટાઈમ હોય તો એ ટાઈમે કઈ કૂવો બનાવી દે કે ગામડામાં કઈ મદદ કરી દઈએ, અને એના બદલામાં એવી આશા રાખે કે ભાઈ મને લોકો વોટ કરે અને જીતાવી દે, તો દેટ ઇઝ ઓલ્સો રજોગુણી દાન કહેવાય. સો આ રજોગુણ થઈ ગયું. તો રજોગુણમાં દાન માટે કેટલાક વળતરની અપેક્ષા રખાય. બીજું ફળ અથવા પરિણામની ઈચ્છા રખાય, અને અનિચ્છાથી અથવા તો મનોભાવે, એટલે ઈચ્છા નહીં હોય છતાં બી કરવાનું. સો એ રજોગુણમાં આપેલું દાન ગણાય. પછી આવે તમો ગુણ, એટલે કે અદેશ કાલે યદાનમ અપાત્રભ્ય દીયતે અસત કૃત અજ્ઞાતમ તત્તામ સમુદ્રાહતમ. તો જે દાન ગમે તેવી, એટલે કે પેલાથી એક્ઝેક્ટ ઓપોઝિટ, ગમે તેવી એટલે કે અપવિત્ર જગ્યાએ, પછી અનુસૂચિત સમય, અનુચિત સમય અને કુપાત્ર, એ પેલામાં જે 3 વસ્તુ હતી એના એક્ઝેક્ટ ઉલટા. એવા લોકોને જે આપવામાં આવે દાન, કે એને મદદ કરવામાં આવે, બરાબર, પૂરતું ધ્યાન અથવા આદર આપ્યા વિના, બરાબર, આપણે એમ પેલું ન છૂટક્યા હારા આપી દો, તો એ પણ તામસી કહેવાય છે. તો ખરેખર આવી રીતે જે આવી જગ્યાએ આવા કુપાત્રને અને આવા અનુચિત સમયે આવા લોકોને દાન નહીં આપવું જોઈએ, બરાબર. હવે આ જે માણસ છે એને લખ્યું છે હેલ્પ, આઈ નીડ મની ફોર વીડ, એને ડ્રગ્સ માટે પૈસા જોઈએ છે, તો એ આવી જગ્યાએ પૈસા આપવા નહીં જોઈએ. તો એનાથી આપવા વાળાને પણ એનું ફળ ભોગવવું પડે, અને જે એનો યુઝ કરે એ તો ડેફિનેટલી એ કરે જ છે. સો વેરી કેરફુલ. એટલે તમો ગુણમાં દાન જે છે એ અશુદ્ધ સ્થળે, અયોગ્ય સમયે, અયોગ્ય વ્યક્તિઓને, બરાબર,
યોગ્ય ધ્યાન નથી અને યોગ્ય આદર નથી એવા લોકોને દાન આપે તો એનાથી શું થાય? બંધાયેલ દાન દ્વારા, એટલે એનાથી એ બંધાઈએ છીએ આપણે, ખરેખર. ઓકે, ફાઇનલી જે નિષ્કર્ષ, આ બધી વસ્તુનો નિષ્કર્ષ શું છે આખા જે ચેપ્ટરમાં જે હતું, બરાબર, આપણે ત્રણેય મોડ્સ ની અંદર આપણે કઈ ને કઈ એક્ટિવિટીઝ કરતા હોય, બરાબર, દાન કરતા હોય, ઓસ્ટિલિટી કરતા હોય, તપ કરતા હોય, જપ કરતા હોય, બધું. તો એ આ ફાઇનલી અહીંયા આવે છે હવે કે ઓમ તત્સત ઇતિ નિર્દેશો બ્રાહ્મણ સ્ત્રી વિદેહસ્મૃત બ્રાહ્મણસ્તેન વેદાશ્ચ યજ્ઞાશ્ચ વિહિતા પુરા. તો સૃષ્ટિના શરૂઆતથી ઓમ તત્સત આ ત્રણ શબ્દો પરમ સત્યનો નિર્દેશ કરવા માટે. પરમ સત્ય એટલે શું? એબ્સોલ્યુટ ટ્રુથ. કોણ? સુપ્રીમ પર્સનાલિટી ઓફ ગોડ હેડ એટલે કૃષ્ણ, બરાબર. તો ઓમ જ્યારે સર્જનની શરૂઆતથી જ ઓમ તત્સત ના આ શબ્દો પરમ સત્યનો નિર્દેશ કરવા માટે પ્રયુક્ત કરાતા હતા, બરાબર. તો ભગવાનને માટે આ શબ્દ ઇવન બીજું આપણે કોઈ પણ મંત્ર, વેદ મંત્ર હોય એ શરૂઆત ઓમ થી થતી હોય છે. તો આ ત્રણ પ્રતિકાત્મક અભિવ્યક્તિઓ એટલે કે ઓમ, તત અને સત અભિવ્યક્તિઓ બ્રાહ્મણો દ્વારા વૈદિક મંત્રોનું ઉચ્ચારણ કરતી વખતે તથા બ્રહ્મને એટલે કે મેઇન એબ્સોલ્યુટ ટ્રુથ છે ભગવાન, એને સંતુષ્ટ કરવા માટે યજ્ઞો કરતી વખતે પ્રયોજવામાં આવે છે. તો અહીંયા બહુ ઇમ્પોર્ટન્ટ છે કે આપણે કોઈ પણ એક્ટિવિટી કરીએ તો આ ત્રણ મોડ ની અંદર હોય છે, કાં તો રાજસિક હોય, સાત્વિક હોય અથવા તો તામસિક હોય છે, બરાબર. પરંતુ જો આપણે એ જ એક્ટિવિટી, બરાબર, એ ત્રણ મોડ ની અંદર હોય છે, તો પરંતુ એ છે તે એમાં જો આપણે ઓમ તત્સત જો આપણે એડ કરી દઈએ, મતલબ એ કરી દઈએ, તો એનાથી એનો જે પર્પઝ છે ને આધ્યાત્મિક ઉન્નતિના સાધન તરીકે થઈ જાય, બરાબર. જેવું કે આપણે કોઈને દાન કરીએ, દાન કરતી વખતે આપણે ઓમ તત્સત મતલબ એ માઇન્ડ થી આપીએ તો એ દાન ખરેખર શું થશે? એ આપણી આધ્યાત્મિક ઉન્નતિનું એક સાધન બની શકે. ઓકે, તો બેઝિકલી ઓમ તત્સત એ વિશેષ રૂપથી પરમાત્મા પરમ સત્ય ભગવાનનું સૂચક છે. અને વૈદિક મંત્ર બધા મંત્રો મોસ્ટલી આપણે ઓમ શબ્દથી શરૂ થતા હોય છે. અહીંયા આગળ બધા રેફરન્સ આપ્યા છે સીધા પર્પટ ની અંદર કે પ્રથમ ઓમ જે ઓમ ક્યાંથી ઓમ એ તો બ્રાહ્મણો નિષ્ઠ એટલે કે ઋગ્વેદનો છે, એ પ્રથમ લક્ષ્યનું સૂચક છે ઓમ. પછી આવે તત્વમસી, તત્વમસી એ છાંદોગ્ય ઉપનિષદ દ્વારા છે, એ બીજા લક્ષનું સૂચક છે. અને ત્રીજું જે છે અગેન સદ એવ સૌમ્ય એટલે કે તૃતીય લક્ષ્ય. એટલે આ ત્રણેયને મળીને ઓમ તત્સત થતું હોય છે. ઓકે, એનો અર્થ શું છે કે એ ભગવાનને માટે એ ઓમ તત્સત શબ્દ યુઝ કરે છે ઇન શોર્ટ, બરાબર. એટલે આપણે કોઈ પણ એક્ટિવિટી કરતા હોય, તપ, દાન, યજ્ઞ સંપન્ન કરતા હોય તો આપણે ઓલવેઝ આ ત્રણ શબ્દનો ઉપયોગ કરવો જોઈએ, ઓમ તત્સત. તો એનાથી શું થાય કે કૃષ્ણ ભાવનામૃત કાર્ય થઈ જાય. એટલે કે કૃષ્ણ ભાવનામૃત દિવ્ય કાર્યો વૈજ્ઞાનિક સાથે સંબંધ છે. તો ઇન શોર્ટ કોઈ પણ એક્ટિવિટી, તપ હોય, દાન હોય કે યજ્ઞ હોય, આપણે તો હરિ ઓમ તત્સત એટલે કે ભગવાનનું છે અને ભગવાનના કામ માટે જ આપણે એને લગાવ્યું છે. વેરી ઇમ્પોર્ટન્ટ ઓમ તત્સત. માટે બ્રહ્મની પ્રાપ્તિ માટે યોગીજનો શાસ્ત્રોક્ત વિધિ પ્રમાણે યજ્ઞ, દાન અને તપની સર્વ ક્રિયાઓનો શુભારંભ હંમેશા ઓમ તત્સતથી કરે છે. એટલે આજે મેં કીધું ને કે ઓમ તદ્વિષ્ણુ પરમમ પદ એટલે ઋગ્વેદનો રેફરન્સ છે. ઓમ એટલે કે વિષ્ણુ, તેને વૈદિક મંત્રોની શરૂઆતમાં પરમ તત્વનું સર્વોચ્ચ લક્ષ્ય સૂચવવામાં આવ્યું છે. પછી હકીકતમાં ગુણાતીત ધ્વનિ ઓમકાર, જો કે અ, ઉ અને મ એમ ત્રણ અક્ષરોના સંયોજનથી ગુણાતીત શક્તિ છે, બરાબર. જે ઓમકારનો જપ કરે છે તે ઓમકાર અને વિષ્ણુ, ભગવાન વિષ્ણુને જલ્દીથી અસ્પષ્ટ સમજ્યા છે. એટલે ચૈતન્ય ચરિતામૃત ની અંદર પણ આ આદિ લીલામાં 7.128 માં આ કહી છે કે એ અ, ઉ અને મ, બરાબર, અકાર, ઉકાર અને મકાર. અ એટલે ભગવાન, ઉ એટલે રાધા રાણી અને મ એટલે જીવ તત્વ. એટલે ત્રણેયનું કોમ્બિનેશન એટલે ઓમ. પછી મનુષ્ય કર્મફળની ઈચ્છા રાખ્યા વિના વિવિધ પ્રકારના, મેઇન વસ્તુ કર્મફળની ઈચ્છા નહીં રાખ એટલે ઈચ્છા નહીં રાખવાની, અને વિવિધ પ્રકારના યજ્ઞ, દાન અને તપ, બરાબર, તત શબ્દ કહીને
કરવા જોઈએ. એટલે ઓમ નું એ થઈ ગયું. ઓમ એટલે સુપ્રીમ પર્સનાલિટી ઓફ ગોડ. તત એટલે શું કે આવા દિવ્ય કાર્યો ઉદ્દેશ ભવબંધન માંથી મુક્તિ પામવાનો હોય છે. એટલે આપણે એના બદલામાં કોઈ રિટર્ન નથી જોતું. એટલે તત એટલે તમારું જ છે અને તમને અર્પણ કરું. ડોન્ટ વોન્ટ એના બદલામાં મને કશું જોઈતું નથી. તો તત મુક્તિ ખાતર અનાસક્તથી કરેલા કર્મોનું વર્ણન કરે છે. તત ત્વમસી કે ને આ પ્રવૃત્તિઓ ભૌતિક પરિણામોની અવગણના સાથે કરવામાં આવે છે. એટલે હું જે પણ યજ્ઞ કરું, દાન કરું કે તપ કરું, મને એનું કોઈ રિવોર્ડ આના માટે જોઈતો નથી. આ ભૌતિક અધરવાઇઝ એ પછી શું થાય, તમને અહીંયા ભૌતિક જગતમાં જ બાંધે છે. તો આપણે એ નથી જોઈતું. આપણે અકર્મમાં કન્વર્ટ કરવું હોય તો આપણે એને આ ભાવથી આપેલું હોય તો પછી એ આપણે ભૌતિક જગતથી આપણે મુક્ત થઈને આધ્યાત્મિક જગત સુધી જવામાં મદદ કરે. સેમ વે પરમ સત્ય એ ભક્તિમય યજ્ઞનું લક્ષ્ય છે. પરમ સત્ય એટલે ભગવાન. એ ભક્તિમય યજ્ઞનું લક્ષ્ય છે. આપણો અલ્ટિમેટ ગોલ શું છે તો કે ભક્તિમય યજ્ઞનું પરમ સત્ય એટલે ભગવાન કૃષ્ણ. અને તેને સત શબ્દથી સૂચિત કરવામાં આવે છે. ઓકે, સત એટલે એબ્સોલ્યુટ મતલબ ઓકે ટ્રુથ. હે પૃથાપુત્ર, આવા યજ્ઞનો કરતા પણ સત કહેવાય. બરાબર, એટલે જે કરતા હોય એ પણ સત જ કહેવાય. તો જ એ કરી શકે, અધરવાઇઝ એ અસત કામ જ કરતો હોય. અને એ જ પ્રમાણે યજ્ઞ, તપ અને દાનના આ બધા કર્મો પણ સત કહેવાય. એટલે આ એક્ટિવિટી બી સત છે અને એને કરવા વાળો કરતા પણ સત છે, અને જેના માટે કરીએ ભગવાન એબ્સોલ્યુટ ટ્રુથ એ પણ સત છે. તો આ ત્રણેય વસ્તુ સત છે. જે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરને પ્રસન્ન કરવા માટે કરવામાં આવે છે. તો સદૈવ સૌમ્ય આપણી છંદોગ્ય ઉપનિષદ 6.2.1 સત એટલે શાશ્વત. પ્રભુની સેવા માટે કરવામાં આવેલી પ્રવૃત્તિઓ સાચા આધ્યાત્મિક સ્વભાવને પ્રગટ કરે છે, અને આવી પ્રવૃત્તિઓમાં ક્રિયાઓનો કરનાર શાશ્વત બને છે. શાશ્વત એટલે આપણે વી આર ગોઈંગ ટુ ગો બેક હોમ ગોડ હેડ. આપણે ભગવાનના ધામમાં આપણે જવા માટે લાયક બની શકીએ જો આપણે આ રીતે કરીએ તો. અને આ પ્રવૃત્તિઓના ફાયદા શાશ્વત છે. શાશ્વત એટલે એટર્નલ. એવું નહીં કે ખાલી આ જન્મ મળે મતલબ આવતા જન્મ સારો મળે એના માટે. એટર્નલ એટલે ત્યાં ગયા પછી આપણે પાછું અહીંયા આવવું પડતું નથી. એટર્નલ બ્લીસ, સચ્ચિત આનંદ. અ ઉ અને મ. બરાબર, અહીંયા કીધું ને અકાર એટલે શું, કૃષ્ણનો ઉલ્લેખ કરે છે કે જે સર્વલોક નાયક છે. તમામ જીવાત્માઓ અને ગ્રહો ભૌતિક તથા આધ્યાત્મિકના માલિક કોણ છે? ભગવાન કૃષ્ણ છે. આપણે ખબર છે કે એ સમગ્ર આધ્યાત્મિક વર્લ્ડ અને ભૌતિક વર્લ્ડ બધાનું કંટ્રોલ એનો માલિક કોણ છે? ભગવાન કૃષ્ણ. પછી ઉ એટલે કે ઉકાર, શ્રીમતી રાધા રાણી, કૃષ્ણની લાદીની શક્તિ, આનંદ, પ્લેઝર પોટેન્સી. તો એ ઉકાર. અને મ એટલે આપણે બધા જે છે જીવાત્મા, જીવો સૂચવે છે. બરાબર, તો અ ઉ અને મ નો મતલબ આ થાય છે. હે પાર્થ, પરમેશ્વરમાં શ્રદ્ધા વગર, હવે આ અત્યાર સુધી શ્રદ્ધા હતું, અને હવે ભગવાનમાં શ્રદ્ધા વગર જો યજ્ઞ, દાન અને તપ રૂપે જે કંઈ કરવામાં આવે તે બધું ક્ષણભંગુર. ક્ષણભંગુર એટલે શું? ભૌતિક જગતમાં બધું ક્ષણભંગુર છે. ઇવન આપણી લાઈફ પણ ક્ષણભંગુર છે. ક્યારે શું થાય વી ડોન્ટ નો એનીથિંગ. સો જો ભગવાન સિવાય એમાં શ્રદ્ધા વગર જો આ જ વસ્તુ કરવામાં આવે તો એની જે ફ્રૂટ, એનું જે ઇફેક્ટ છે એ પણ ક્ષણભંગુર છે, શાશ્વત નથી. જે આપણે આગલા શ્લોકમાં કીધું કે જે ભગવાનને ધ્યાનમાં રાખીને જે આપણે વિશ્વાસથી કરવામાં આવે તો આપણે એટર્નલ એનું ફળ મળે. જ્યારે અશ્રદ્ધાથી કરવામાં આવેલું હોય તો એનું ફળ ક્ષણભંગુર હોય છે, અને તે અસત કહેવાય છે. આ અસત તેમજ આગામી જન્મ બંનેમાં વ્યર્થ થાય છે. એટલે અત્યારે તો ફાયદો નથી, પરંતુ એનો આવતો જન્મ જે મળે એમાં બી બેનિફિટ નહીં મળે. તો આ રીતે આપણું 17મું ચેપ્ટર કમ્પ્લીટ થાય છે. આપણે બધા 6 વિભાગો જોઈ લીધા. ઓકે, કોઈને કઈ પ્રશ્ન હોય તો આપણે લઈ શકીએ, અધરવાઇઝ આપણે પછી એક માળા કરીશું. હરે કૃષ્ણ. જતીન પ્રભુ, માનસી માતાજી, વંદના માતાજી, થેન્ક યુ ફોર કમિંગ એન્ડ જોઈનિંગ. હરે કૃષ્ણ.